श्रीजनमङ्गलाख्यस्य श्रीहरियष्टोत्तरशतनामस्तोत्रमन्त्रस्य शतानन्दऋषिः अनुष्टुप् छन्दः धर्मनन्दनः श्रीहरिर्देवता दार्मिकैति बीजम् बृहद्व्रतधरैति शक्तिः भक्तिनन्दनैति कीलकं चतुर्वर्गसिद्ध्यर्थे जपे विनियोगः वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिरानाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये भीषण जितेन्द्रियोजितार तीव्रवैराग्य आस्तिक योगेश्वरो योगकला प्रवृत्तिरतिधैर्यवान् ज्ञानी परमहंसश्च तीर्थकृत्यर्थिकार्थिक क्षमानिधि सदोन्निद्रो ज्ञाननिष्ठस्तपप्रिय सिद्धेश्वर स्वतन्त्रश्च ब्रह्म विद्या प्रवर्तक पाषण्डोच्छेदनपटो स्वस्वरूपाचलस्थिति प्रशान्तमूर्तिर्निर्दोषो सुरगुर्वादी मोहन अधिकारोऽन्यनयन उद्धवाद्वप्रवर्तक महावृत साधुशील साधु विप्रप्रपूजक साकार ब्रह्मवर्णन स्वामी नारायण स्वामी कालदोष निवारक सत्शास्त्रज्ञ सनसद्य समाधि स्थिति कारक कृष्णाचार्यस्थापन कर कौल विकल तारक प्रकाश रूपो निर्दम्भ सर्व जीव हितावह भक्ति संपोषको वाग्मि निर्मत्सरो भक्तवर्मा बुद्धिदाता पावन
अबोधे रुद्रब्रह्मनाम दर्शकश्चापराजित आसमुद्रात सत्कीर्ति श्रित संस्कृति मोचन उदार सहजानंद साध्वी धर्म प्रवर्तक कंदर्प दर्प जलदो वैष्णव क्रतुकारक पंचायतन सन्मानो नैष्ठिक व्रत पोषक प्रगल्भो निष्ठुर सत्य प्रतिज्ञो भक्त वत्सल अनोषणो दीर्घदर्शि षडूर्मे विजयाक्षम निरहंकृतिरद्रोह रुजो सर्वोपकारक नियामकश्चोपशम स्थितिर्विनयवान् गुरु अजातवैरी निर्लोभो महापुरुष आत्मद अखंडितार्ष मर्यादो व्यास सिद्धांत बोधक मनोनिग्रह युक्तिनो यमदूत विमोचक पूर्ण काम सत्यवादी गुणग्राही गत स्मय सदाचार प्रियतर पुण्यश्रवण कीर्तन सर्व मंगल सद्रूप नाना गुण विशेष स्वामी नारायण
नारायण नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण हे बोलो स्वामी नारायण नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण हे स्वामी भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण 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 नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम स्वामी नारायण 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 नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण हे स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण हे स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी स्वामी नारायण नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण हे स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी स्वामी नारायण नाम भजमान स्वामी नारायण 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 स्वामी नारायण
मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण
नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन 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 स्वामी नारायण स्वामी नारायण ना
भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण हे बोलो स्वामी नारायण नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण हे स्वामी स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण
स्वामी नारायण नाम भजमन स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण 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 भजमन स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भजमन स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण संत समागम कीजे ओनिषदिन संत समागम कीजे मानत जी संतन के मुख से मानत जी अंतर कपट मेट के अपना अंतर कपट मेट के अपना ले उन को मन दीजे ओ ले उन को मन दीजे ओ निश दिन संत समा संत समागम कीजे ओ निश दिन संत समागम कीजे भव दुख टाड़े बड़े सब दुष्कृत भव दुख टाड़े बड़े सब दुष्कृत सब विधि कार ब्रह्मानंद करे संत की सोबत ब्रह्मानंद करे संत की सोबत जन्म सुफल कर लीजे ओ जन्म सुफल कर लीजे ओ निश दिन संत समा संत समागम कीजे ओ निश दिन संत समागम कीजे
गुरु स्वामी पुरुषोत्तम प्रगटनु जे दर्शन करशे प्रभु जे दर्शन करशे काल कर्म थी छूटी काल कर्म थी छूटी कुटुंब सहित तरशे प्रभु जय सद्गुरु स्वामी अवसर करुणा निधि करुणा बहु कीधि प्रभु करुणा बहु कीधि मुक्तानंद कहे मुक्ति मुक्तानंद कहे मुक्ति सुगम करी सीधि प्रभु जय सद जरियन के जामा मोतियन की माला करमा शोभे रेशमी रुमाला हे सोना ना बाजू ने सोना लाकड़ा फूलो ना शोभे हये हार मने यंग यंग सजिया शनगार चितड़ा ना जोर मनड़ा ना मोर रस रूप मूर्ति राजा धीराज श्री घनश्याम महाराज ने घड़ी खम्मा ए माला वाला ने घड़ी खम्मा राम कृष्ण गोविंद जय जय गोविंद राम कृष्ण गोविंद जय जय गोविंद हरे राम गोविंद जय जय गोविंद हरे राम गोविंद जय जय गोविंद नारायण हरे महाकिरीटाग्र मयूरपर्ण शिरा
राधिका कृष्ण महं नमामि निधाय पाणी द्वितयेन वेणु निजादरे शेखरयातरेणु निनादयन्तं जगतौ करेणु श्रीराधिका कृष्ण महं नमामि विशुद्ध हेमोज्ज्वल पीतवस्त्रम् तारियूथं च विनापि शस्त्रं व्यतिकृतानेकसुरद्विडस्त्रं श्रीराधिका कृष्णमहं नमामि अधर्मतिशार्दितसाधुपालं सधर्मवैरासुरसङ्गकालं पुष्पादिमालं व्रजराजबालं श्रीराधिका कृष्णमहं नमामि गोपी प्रियारं वितरासकेलं राजेश्वरी रञ्जनकृत्प्रहेलं सन्दोलसत्कुङ्कुमचिह्नचेलं श्रीराधिका कृष्णमहं नमामि वृन्दावने प्रीततया वसन्तं निजाश्रितानापद उद्धरन्तं गोपगोपीरभिनन्दयन्तं श्रीराधिका कृष्णमहं नमामि विश्वद्विषन्मन्मथदर्पहारं संसारि जीवाश्रयणीयसारं सदैव सत्पुरुषसौख्यकारं श्रीराधिका कृष्णमहं नमामि आनन्दितात्मा व्रजवासितोकं नन्दादिसन्दर्शितदिव्यलोकं विनाशितस्वाश्रितजीवशोकं श्रीराधिका कृष्णमहं नमामि निर्विकल्प उत्तम अति निश्चय तव घनश्याम महात्म ज्ञानयुत भक्ति तव एकांतिक सुखधाम मोही में तव भक्त पनो तामे कोई प्रकार दोष न रहे कोई जात को सुनियो धर्म कुमार तुमार तव हरि भक्त को द्रोह कबू नहीं हो एकांतिक तव दास को विजय समागम मो नाथ निरंतर दर्श तव तव दासन को दास एही मांगु करि विनय हरि सदा राखिए पास हे कृपालो हे भक्त पते भक्त वत्सल सुन बात दया सिंधो स्तवन करि मांगु वस्तु साथ सहजानंद महाराज के सब सत्संगी सुजान ताकु होय दृढ़ वर्तनो शिक्षा पत्रि प्रमाण सौपत्री में अति बड़े नियम एकादश जोय ताकि व्यक्ति कहत हूँ सुनिए सब चित प्रोय हिंसा न करनी जंत की परत्री असंग को त्याग मांस न खावत मद्य को पीवत नहीं बड़ भाग विधवा को स्पर्शत नहीं करत न आत्म घात चोरी न करनी काहू की कलंक न कोई कुलगा निंदत नहीं कोई देव को बिन खप तो नहीं खार विमुख जीव के वदन से कथा सुनी नहीं जा यही धर्म के नियम में वर्तो सब हरिदास भजो श्री सहजानंद पद छोड़ी और सब आस रही एकादश नियम में करी श्री हरि पद प्री प्रेमानंद कहे धाम में जाओ निषद जग जी विश्वेश छो सकल विश्वतना विधाता त्राता तमे सकल मंगल शांति दाता माटे तमारु करुणा निधि सत्य नाम साष्टांग नाथ तमने
करूँ प्रणाम। अज्ञान पाश करुणा करिका पिनाखो, नित्ये प्रभु तव पदे मम वृत्ति राखो। भक्तोनुपालन करो प्रभु सर्वयाम, साष्टांगनाथ तमने करूँ प्रणाम। श्रीवासुदेव विमलामृत धाम वासम, नारायणं नरकतारण नाम ध्येयम्। श्यामं सितं द्विभुजमेव चतुर्भुजं च, त्वं भक्ति धर्मतनयं शरणं प्रपद्ये। त्वमेव माता च पिता त्वमेव, त्वमेव बन्धुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव। निजाश्रितानां सकलार्तिहन्ता, सद्धर्म भक्ते रवनं विदाता, दाता सुखानां मनसेप्सितानां, तनोतु कृष्णो खिल मंगलम्। मर कोरिया रे लो मीन कर प्रेम सखीना नाथ के चित मर चोरिया रे लो, बल मन बश के देवरज राज बलब तरवाल मारे लो, मन मर कल थे जो वा काज टिबकड़ी छे गाल मारे लो, बल तर नासिक नमणि नाथ अदर बिमलाल छेरे लो, छेल मर प्राण करो कुर्बान जुया जिर चाल छेरे लो, बल तर दंग दाड़ मना बीज चतुराई चावतारे लो, बल मर प्राण हरो छो नाथ मिठू मिठू गावतारे लो, बल तर हसवे हराणो चित्त बिजु हवे नव गमेरे लो, मन मर प्रेम सखीना नाथ पितम तेरे भमेरे लो, रसिया जो ये रुपाड़े कोट रुड़ी रे खावड़ी रे लो, वल मर मंडू मणवा चाह के जाय चित चढ़ी रे लो, वल तर जमणी भुजाने पास रुड़ा तिल चार छेरे लो, वल तर कंठ वच्चे तिल एक अनूपम सार छेरे लो, वल तर उर्माविन गुण हार जोई नेणा ठरे रे लो, वलत तो जाने प्रेमी जन जोई नित्य ध्यान धरे रे लो, रसिया जोई तमारो रो पर सिख जन घे लड़ा रे लो, आओ वल प्रेम सखीना नाथ सुंदर वर छेल डारे लो, वल तर बजा जुगल जगदीश जोई ने जाओ वारणे रे लो, करना लटका करता लाल अवने मर बारणे रे लो, वल तरी आंगणियों नी रेखा नखमणि जोई ने रे लो, वल मर चित राखो चोरी कहू ने कोई ने रे लो, वल तर उर्मानु पम छाप जोवन जीव आंकड़ो रे लो, वल मर हैडे हर खन माई जनु जे हमरा मलो रे लो, वल तर उदर अतिरस रूप शीतल सदनाथ जी रे लो, आवर प्रेम सखीना प्राण मलो भरे बात जी रे लो, वल तर मूर्ति अतिरस रूप रसिक जोई ने जीवे रे लो, वलय रसना चाखण हार के छाछते नव पिवे रे लो, वल मर सुख संपत्त में शाम मोहन मन भावता रे लो, आओ मर मंदिर जीवन प्राण हसिन बोलावता रे लो, वल तर रूप अनुपम गोर मूर्ति मन माग मेरे लो, वल तर जो बन जो बा काज के चित चरणेन मेरे लो, आओ मर रसिया राजीव नैन मर्म कर बोलता रे लो, आओ वल प्रेम सखीना सैन मंदिर मर डोलता रे लो, वल तर रूप अनुपम नाथ उदर शोभा गणी रे लो, त्रिवरे जो सुंदर छेल अवने राम भणी रे लो, वल तर नाभि नवतम रूप ऊंडी अति गोल छेरे लो,
तिलंक जोई ने जादव राग मन रंग छोड़ छेरे लोल वाल तारे झनका जुगल नी शोभा मन मा जोई रहो रे लो वालन के निरखु पिंड ने पानी कोई ने नव कहो रे लो वाल तारा चरण कमल नो ध्यान धरो अति हे तुम्हारे लो आओ वाला प्रेम सखी ना नाथ रखो मर चीत तुम्हारे लो वाल तर जुगल चरण रस रूप बखानो वाल मारे लो वाल अति कोमल अरुण साल चरे चित चाल मारे लो वाल तर जमने अंगूठे तिल के नख माचीन छेरे लो वाल छेले आंगले तिले एक जुवन मन दीन छेरे लो वाल तर नखने अरुण ताजो शशि कला क्षीण छेरे लो वाल रस चोर चकोर जे भक्त जुवन प्रवीण छेरे लो वाल तर ऊर्ध्व रेखा मा चित रहो करी वास नेरे लो मागे प्रेम सखी कर जोड़ी दे जो दान दास नेरे लो सजिया शनगार
चित डाला जोर बनडाना मोर रस रूप मूर्ति राजा धीराज श्री घनश्याम महाराज ने धड़ी खम्मा ए माला वाला ने धड़ी खम्मा राम कृष्ण गोविंद जय जय गोविंद राम कृष्ण गोविंद जय जय गोविंद हरे राम गोविंद जय जय गोविंद हरे राम गोविंद जय जय गोविंद नारायण हरे श्रीमन नारायण हरे नारायण हरे श्रीमन नारायण हरे श्रीमन नारायण हरे श्रीमन नारायण हरे कृष्ण देव हरे जय जय कृष्ण देव हरे कृष्ण देव हरे जय जय कृष्ण देव हरे जय जय कृष्ण देव हरे जय जय कृष्ण देव हरे वासुदेव हरे जय जय वासुदेव हरे वासुदेव हरे जय जय वासुदेव हरे जय जय वासुदेव हरे जय जय वासुदेव हरे वासुदेव गोविंद जय जय वासुदेव गोविंद वासुदेव गोविंद जय जय वासुदेव गोविंद जय जय वासुदेव गोविंद जय जय वासुदेव गोविंद राधे गोविंद जय राधे गोविंद राधे गोविंद जय राधे गोविंद वृंदावन चंद जय राधे गोविंद वृंदावन चंद जय राधे गोविंद माधव मुकुंद जय माधव मुकुंद माधव मुकुंद जय माधव मुकुंद आनंद कंद जय माधव मुकुंद आनंद कंद जय माधव मुकुंद स्वामी नारायण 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 नवीन जी मूत समान वर्ण रत्नोल सत्कुंडल शोभिकर्ण महाकिरीटाग्र मयूर पर्ण शिराधिका कृष्ण महं नमामि निधाय पाणी द्वितयेन वेणु निजाधरे शेखर यातरेणु निनादयन्तं च गतौ करेणु शिराधिका कृष्ण महं नमामि विशुद्ध हेमोज्ज्वल पीतवस्त्रम् हतारियूथम् च विनापि शस्त्रम् व्यतिकृतानेकसुरद्विडस्त्रम् शिराधिका कृष्णमहम् नमामि अधर्मतिशादित साधुपालम् सधर्म वैरासुरसङ्गकालम् पादिमालं व्रजराजबालं शिराधिका कृष्णमहं नमामि गोपी प्रियारं वितरासकेलं राजेश्वरी रंजन कुप्रहेलं सन्दोल सत्कुंकुम चिह्न चेलं शिराधिका कृष्णमहं नमामि वृंदावने प्रीततया वसंतम् निजाश्रिताना पद उद्धरन्तम् गोपगोपी रविनन्दयन्तम् शिराधिका कृष्णमहं नमामि विश्वद्विषन्मन्मथ दर्पहारम् संसारि जीवाश्रयणीय सारम् सदैव सत्पुरुष सौख्यकारम् श्रीराधिका कृष्णमहं नमामि आनन्दितात्मा व्रजवासितोकम्
नंदादि संदर्शित दिव्य लोकम विनाशित स्वाश्रित जीव शोकम श्रीराधिका कृष्णमहं नमामि। निर्विकल्प उत्तम अति निश्चय तव घनश्याम महात्म ज्ञान युत भक्ति तव एकांतिक सुखधाम। मोहि में तव भक्त पनो कामे कोई प्रकार दोष न रहे कोई जात को सुनियो धर्म कुमार। तुमार तव हरि भक्त को द्रोह कबू नहीं हो एकांतिक तव दास को विजय समागम मो। नाथ निरंतर दर्श तव तव दासन को दास एही मांगु करि विनय हरि सदा राखिए पास। हे कृपालु हे भक्त पते भक्त वचल सुनो बात दया सिंधो स्तवन करि मांगु वस्तु साथ। सहजानंद महाराज के सब सत्संगी सुजान ताकू होय दृढ़ वर्तनो शिक्षा पत्री प्रमाण। सौ पत्री में अति बड़े नियम एकादश जो ताकि व्यक्ति कहत हूँ सुनिए सब चित प्रो। हिंसा न करनी जंत की परत्रिया संग को त्याग मांस न खावत माद्य को पीवत नहीं बड़ भाग। विधवा को स्पर्शत नहीं करत न आत्म घात चोरी न करनी काहु की कलंक न कोई कुलगार। निंदत नहीं कोई देव को बिन कप तो नहीं खार विमुख जीव के बदन से कथा सुनी नहीं जा। यही धर्म के नियम में भर तो सब हरिदास भजो श्री सहजानंद पद छोड़ी और सब आस। हरि एकादश नियम में करी श्री हरि पद प्रीत प्रेमानंद कहे धाम में जाओ निशंक जग जी। सहजानंद स्वामी महाराज नी जय। हरि कृष्ण महाराज नी जय। धर्म भक्ति वासुदेव नी जय। घनश्याम महाराज नी जय। लक्ष्मी नारायण देव नी जय। नर नारायण देव नी जय। राधा रमण देव नी जय। गोपीनाथ जी महाराज नी जय। मदन मोहन जी महाराज नी जय। स्वामी नारायण भगवान नी जय। सिद्धेश्वर महादेव नी जय। विघ्न विनायक देव नी जय। कष्ट भंजन देव नी जय। विश्वेश चो सकल विश्वतना विधाता त्राता तमे सकल मंगल शांति दाता। माटे तमारु करुणा निधि सत्यनाम साष्टांग नाथ तमने करू प्रणाम। अज्ञान पाश करुणा करी कापी नाखो नीते प्रभु तव पदे मम वृत्ति राखो। भक्तोनुपालन करो प्रभु सर्वयाम साष्टांगनाथ तमने करुहु प्रणाम।
श्री वासुदेव विमलामृत धाम वासम् नारायणं नरकतारण नाम ध्येयम् श्यामं सितं द्विभुजमेव चतुर्भुजं च त्वां भक्ति धर्मतनयं शरणं प्रपद्ये त्वमेव माता च पिता त्वमेव त्वमेव बन्धुश्च सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव निजाश्रितानां सकलार्थिहन्ता सद्धर्म भक्ति रवनं विदाता दाता सुखानां मनसेप्सितानां तनोतु कृष्णो खिल मङ्गलं नः इरादे रोज करते हैं मगर वो टूट जाते हैं इरादे रोज करते हैं मगर वो टूट जाते हैं वो ही गढ़पुर जाते हैं जिन्हें श्री जी बुलाते हैं मेरे दिल से पूछो गढ़पुर की सूरत क्या है शानो शौकत मेरे घन श्याम के घर की क्या है मेरे दिल से पूछो गढ़पुर की सूरत क्या है शानो शौकत मेरे घन श्याम के घर की क्या है चांद गढ़पुर में है चांद गढ़पुर में है चांदनी गढ़पुर में है जो है रोशन वो सितारे सभी गढ़पुर में है जो है रोशन वो सितारे सभी गढ़पुर में है मेरे दिल से पूछो गढ़पुर की सूरत क्या है शानो शौकत मेरे घन श्याम के घर की क्या है चांद गढ़पुर में है चांदगढ़पुर में है चांदनी गढ़पुर में है जो है रोशन वो सितारे सभी गढ़पुर में है जो है रोशन वो सितारे सभी गढ़पुर में है आपको बता प्रथम कीर्तन आपको बता सब आलम निगाह बर जो है जहाँ पना है जहाँ नूर की
असर जो है गरीबों का सभी आलम निगाह भर जो है जहाँ पना है जहाँ नूर की असर जो है सभी अवतार के सरताज जो गढ़पुर में है सभी अवतार के सरताज जो गढ़पुर में है वो गोपीनाथ के दर पर सभी गढ़पुर में है वो गोपीनाथ के दर पर सभी गढ़पुर में है जो है रोशन वो सितारे सभी गढ़पुर में है जो है रोशन वो सितारे सभी गढ़पुर में है द्वारावती मथुरा मेरे गढ़पुर में है मेरे बद्रीपति जगदीश भी गढ़पुर में है पूरी द्वारावती मथुरा मेरे गढ़पुर में है मेरे बद्रीपति जगदीश भी गढ़पुर में है मेरे काशी मेरे काबा मेरे काशी मेरे काबा मेरे काशी मेरे काबा सभी गढ़पुर में है जो है रोशन वो सितारे सभी गढ़पुर में है जो है रोशन वो सितारे सभी गढ़पुर में है मेरे दिल से पूछो गढ़पुर की सूरत क्या है शानो शौकत मेरे घन श्याम के घर की क्या है चांद गढ़पुर में है गढ़पुर में है जो है रोशन वो सितारे सभी गढ़पुर में है जो है रोशन वो सितारे सभी गढ़पुर में है जो है रोशन वो सितारे सभी गढ़पुर में है जो है रोशन वो सितारे सभी गढ़पुर में है सहजानंद स्वामी महाराज नीजे स्वामी नारायण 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 आइए स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण Swami Narayan, Swami Narayan, Swami Narayan, Swami Narayan, Swami Narayan, Swami Narayan. Swami Narayan, Swami Narayan, Swami Narayan, Swami Narayan, Swami Narayan, Swami Narayan.
स्वामीनारायण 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 महाराज की स्वामीनारायण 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 सहजानंद स्वामी महाराज ने जय वर्णिवेश रमणीय दर्शनम मंदहास रुचिराननाम भुज पूजितम सुर नरोत्तमेर मुदा धर्मनंदन विचिन्तये ओम अवतारिणे
श्री स्वामी नारायण नमो नमः श्री हरि कृष्णाय नमो नमः श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः सुख सागर नटवर नागर इष्टदेव भगवान श्री स्वामी नारायण जेमनु जीवन असीम करुणा की गाथा सामन एवं अपनी सभा में दिव्य रूपे उपस्थित परम पूज्य गुरुदेव शास्त्री जी महाराज जेमना सानिध्य में आपने भगवान की अनुभूति थाय गुरुस्थाने विराजमान परम पूज्य गुरु महाराज पवित्र निर्मल पंचवर्तमान युक्त जीवन जीवनारा ब्रह्मनिष्ठ वंदनीय पूजनीय संतो आत्मीय सभा ने लाइव निहाळी रहेला सर्वे वालीश्रीओ व्यवस्थापक भाईओ ने वाला विद्यार्थीओ अंतरना हेत थी सौने जय श्री स्वामीनारायण। वाला विद्यार्थीओ समय ने जोवा माटे आपणे घड़ियालनो उपयोग करीए छीए एनी अंदर कुल त्रण काटा छे एक समय नो सेकंड नो बीजो अने त्रीजो कलाक नो क्यारे आपणे एवो विचार कर्यो के आ घड़ियालनी अंदर जे डायल्स छे एमां काटा छे एनुं नाम काटा शा माटे पाड़वामां आव्युं जे सौथी पहेला नाम पाड़वावाळा व्यक्ति हशे एनुं नाम फूल पण राखी शकत पण आपणे शुं कहीए छीए काटा। कदाच एवं एटला माटे छे के आपणे बीजाने पूछीए छीए एक भाई जोई तो जोई दे तो केटला वाग्या काटा वागे ने केटला वाग्या पूछीए छीए। समयनो घा छे ने माणसने काटा करताय वधारे लागे छे। समय समय बलवान है नहीं मनुष्य बलवान काबे अर्जुन लूटियो वो ही धनुष्य वो ही बाण एज धनुष्य हतु एज बाण हतु अर्जुन पण एना एज हता परंतु समय बलवान हतो एटले एमनु काई चाल्यु नहीं। आपणे अभ्यास करीए छीए भणवानी अंदर एक सूक्ति आवे गई संपत सापड़े गया वळे छे वहाण गत अवसर आवे नहीं गया न आवे प्राण। त्यारे घड़ियालनी घड़ियालमांथी आपणे घणु बधु शीखवा मळे छे। सेकंडनो काटो छे आपणुं बचपण छे मिनिटनो काटो आपणी युवानी छे अने कलाकनो काटो ई घड़पण छे। सेकंडनो काटो कूदाकूद करे छे बाळकनी जेम युवानीना काटामां पण एवो ज तरवराट छे अने घड़पणना काटामां गोठणमां दुखावो छे आँखमां मोतियो उतरायवो छे एटले धीमे धीमे चाले छे अने वार लागे छे। विचार आपणे ए करवानो छे के घड़ियालनुं जे डायल छे ने एनी जग्याए आपणो एक परिवार छे। मिनिटनो काटो एटले के आपणे बधा कलाकनो काटो एटले आपणा मां बाप अने सेकंडनो काटो एटले के आपणा नाना भाई बहेनो એક કુદાકૂદ કરતા હોય આપણા પણ યુવાની છે એટલે તરવરાટ એવો હોય અને કલાકનો કાંટો એ ધીમે ધીમે હાલતો હોય આપણને કમ્પ્યુટર આવડતું હોય મમ્મી પપ્પાને ન પણ આવડતું હોય પણ વાલા વિદ્યાર્થીઓ વિચાર કરીએ તો ખ્યાલ આવે કે ઘડિયાળના કાંટાની અંદર જો કલાકનો કાંટો ન હોય મિનિટનો કાંટો ન હોય ખાલી સેકન્ડનો કાંટો હોય તો સમય આપણે જોઈ શકીએ ખાલી સેકન્ડનો કાંટો હોય તો ન જોઈ શકીએ। કલાકનો હોય અને સેકન્ડનો હોય સેકન્ડનો ન હોય ખાલી મિનિટનો જ કાંટો હોય તો સમય જોઈ શકીએ ખાલી મિનિટનો કાંટો ન જોઈ શકીએ પણ કલાકનો કાંટો એ દસ અને અગિયારની વચ્ચે એમને પડ્યો હોય તો આપણને ખ્યાલ આવી જાય કેટલા વાગ્યા સાડા દસ। એનો અર્થ એવો થયો કે આપણા પરિવારનું આપણા પ્રત્યે જે સમર્પણ છે આપણો પરિવાર આપણે આપણા માટે જે રીતે ઘસાય છે એ આપણને ત્યારે જ ખબર પડે છે કે જ્યારે આપણા પરિવારની અંદર મા બાપ હોય છે આપણા પરિવારની અંદર વડીલોનું સાનિધ્ય હોય છે
એ વિના એ સમજાતું નથી. અને એટલા માટે જ કોઈકે સરસ કહ્યું છે કે બચપણની અંદર જે મા બાપે આપણી આંગળી પકડી અને 5 વર્ષ સુધી નિશાળે મૂકવા માટે આવ્યા હોય ને, એ મા બાપની છેલ્લી 5 વર્ષ, છેલ્લા 5 વર્ષની અંદર એને આપણે યાત્રા કરાવવી જોઈએ. આજના સમાજની કરુણતા એ છે કે એક મા બાપ 7 દીકરાઓને સાચવી અને ઉછેરીને મોટા કરી શકે છે, પરંતુ એ 7 દીકરાઓ ભેગા થઈને મા બાપને ઉછેરી શકતા નથી. પરજા મળશે, પૈસા મળશે, મળશે ભાઈ ને ભેણ, મળશે નહીં માવતર કોઈ દી, તું કાઢમાં કડવા વેણ, વયા જાશે માવતર જે દી, રોતા નહીં આવડે તે દી. આપણું ઉદગમ છે માતા શીખવે આચાર, પિતા શીખવે વ્યવહાર, માતા શીખવે સુસજ્જનતા, પિતા શીખવે શિસ્ત. માતા લે માતા રમાડે આંગણે, પિતા લે ઉંબર બાર, અફાટ દુનિયા દેશનું દેખાડે એ દ્વાર. વાલા વિદ્યાર્થી મિત્રો, આપણા મા બાપનું જ્યારે સાનિધ્ય અપ્રત્યક્ષ રીતે છે, અત્યારે આપણી સામે આંખ સામે નથી, પરંતુ અપ્રત્યક્ષ રીતે તો એ રાત્રિ દિવસ આપણું જ ચિંતન કરે છે કે મારો દીકરો કઈ રીતે સુખી થાય, કઈ રીતે અભ્યાસ કરવામાં આગળ વધે, અને કઈ રીતે અમે જે સહન કર્યું છે એવું એને સહન ન કરવું પડે. ત્યારે મા બાપના એ ઉપકારોને આજે આપણે યાદ કરી આજની આપણી આ આત્મીય સભાની અંદર પરમ પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી આપણને સૌ વિદ્યાર્થીઓને કઈ રીતે આપણે મા બાપના એ ઉપકારોનો બદલો આપણે આપી શકીએ, એના માટે સત્સંગનું મહત્વ શું છે, આપણી જે આ સભા થાય છે એનું મહત્વ શું છે, એ વિષય ઉપર કથા વાર્તાનું શ્રવણ કરાવશે પરમ પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી. અનંત કોટિ બ્રહ્માંડના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ, ગુરુકુલ ભાગનું સર્જન કરનારા સદવિદ્યા સદ્ધર્મ રક્ષક ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ, અને અત્યારે મીઠી દ્રષ્ટિથી સત્સંગના વારે સિંચન કરતા પૂજ્ય ગુરુ મહારાજ, પૂજનીય બ્રહ્મનિષ્ઠ સર્વે સંતો, અને સંસ્કાર વાંચું સર્વે વાલીશ્રીઓ, અને ગુરુકુલ બાગમાં ખીલતા બાલ ભક્તોને જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં લખ્યું, માતા પિતા અને ગુરુ અને ચોથા કોણ, રોગાતુરની આજીવન પર્યંત સેવા કરવી. આમાં કેટલા વિદ્યાર્થીઓ એવા છે કે મોટા થઈ અને પોતાના મમ્મી પપ્પાને બહુ સરસ રીતે સાચવીને સેવા કરશે. કેટલા વિદ્યાર્થીઓ એવા છે કે મમ્મી પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જશે, કોઈ નહીં, એકાદો તું છે. અત્યારે તો તમારે બધાના હૃદયની એવી ચડિયાતી ને શુદ્ધ ભાવના છે કે અમારે આજીવન પર્યંત મમ્મી પપ્પાની સેવા સેવા વૃદ્ધાશ્રમમાં મેળવા જવા, સેવા વૃદ્ધાશ્રમમાં મેળવા જવા. પણ છતાંય કોક કોક ક્યારેક ક્યારેક મેળવા જાતા છે, એનું કારણ શું? હોમ મિનિસ્ટર હું. વાલા વિદ્યાર્થીઓ, ઈ જ્યારે તમને એમ કે આપણે આ જૂનું ફર્નિચર બહાર મૂકી આવી, ત્યારે તમારે એટલું જ કહેવું કે હું મારા સાળો કે ને એના એના ભાઈને હું મારા હાડાને પૂછી જોઉં, ઈ એના ફર્નિચરને જો મૂકી આવતા હોય તો હું આપણે મૂકી આવી. તમને જ્યારે એમ કહે હે કે આપણે જૂના ફર્નિચરને ક્યાંક મૂકી આવી, ત્યારે તમારે શું કહેવાનું? હું મારા શાળાની સલાહ લઈ જોઉં, જો એ મૂકી આવતા હોય તો આપણે
મૂકી આવી. બીજું એ પણ કહી શકાય કે આપણે માવતર ભેળા રહીએ છીએ, માવતર આપણા ભેળા રહેતા નથી. જો આટલા મંત્ર તમે શીખી રાખશો તો અત્યારે જે તમારો સંકલ્પ છે એ જીવનના છેલ્લા શ્વાસ સુધી રહેશે. વાલા વિદ્યાર્થીઓ, માણસની શિક્ષા, બુદ્ધિમત્તા, સ્કિલ, હોશિયારી એ માણસને સુખી કરે છે એ વાસ્તવિકતા નથી. એ સુખના સાધનો આપે છે, પણ સુખી કોણ કરે? જેને ભગવાન, ગુરુ, માવતર અને વડીલો, ગરીબોના આશીર્વાદ લીધા છે એ માણસ સુખી થાય છે, સમૃદ્ધ થાય છે. એનો છેલ્લો શ્વાસ આનંદના સાગરમાં ઝૂલતા ઝૂલતા છૂટે છે. આપણા ગુરુનું નામ શું? પૂજ્ય દેવ કૃષ્ણદાસજી સ્વામી. એમના ગુરુનું નામ? શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામી. એમના ગુરુનું નામ કોને આવડે છે? ઊંચો હાથ કરો. એક જ, ત્રીજી પેઢી. યસ, શાસ્ત્રીજી મહારાજના ગુરુનું નામ હતું પુરાણી સ્વામી ગોપીનાથ દાસજી સ્વામી. શું નામ હતું? પુરાણી સ્વામી ગોપીનાથ દાસજી સ્વામી. જેમ તમે અભ્યાસ કરો છો એમ પુરાણી ગોપીનાથ દાસજી સ્વામી નાના હતા અને વરતાલમાં સંસ્કૃતનો અભ્યાસ કરતા. એ વખતે 35 નંદ સંતો હયાત હતા. નંદ સંતોમાં ખબર પડે તમને, સ્વામિનારાયણ ભગવાનને દીક્ષા આપેલા જે સંતો એ બધા નંદ સંતો. 35 નંદ સંતો એ વખતે હયાત હતા. એ વખતે ચકલીમાં એટલે કે નળમાં પાણી ન આવતા. સ્નાન કરવા માટે કૂવામાંથી સિંચીને સ્નાન કરવાનું. વાલા વિદ્યાર્થીઓ, અભ્યાસની સાથે પુરાણી સ્વામી એક પંથ અને દો કાજ. આજે તમારામાંથી ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે એક પંથ અને દો કાજ ભણવાનું, સાથે સાથે ભગવાન અને સંતોનો રાજીપો મેળવવાનો. ભણવાનું, માતા પિતા અને વડીલોનો રાજીપો મેળવવાનો. ગોપીનાથ પુરાણી સ્વામી જ્યારે ભણતા ત્યારે વહેલા ઉઠી સ્નાન કરીને પૂજાપાઠમાંથી પરવારી જાય 4:30. પછી જે વડીલ સંતો, નંદ સંતો હોય, વૃદ્ધાવસ્થા હોય, એ પાણી કેમ સીંચી શકે? એટલે વરતાલ તમે દર્શન કર્યા હોય તો વરતાલમાં લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજનું મંદિર છે, એમની પાછળ એક કૂવો છે, એનું નામ છે જ્ઞાનકૂપ. એ કૂવામાંથી પાણી સીંચી સીંચી અને ગોપીનાથ પુરાણી સ્વામી દરરોજ 100 વધારે સંતોને સ્નાન કરાવે અને ધોતિયા ધોઈ દે. એ ઉપરાંત ભગવાન સ્વામિનારાયણ વખતે ભગવાન સ્વામિનારાયણના દીક્ષિત સંત હતા અદ્ભુતાનંદ સ્વામી. શું નામ હતું? જે 100 વધારે જીવાતા, મોટી અવસ્થાથી. અને અદ્ભુતાનંદ સ્વામી એટલે કદાચ તમને ખબર હશે, લગ્નના માંડવામાં પરણતા હતા, 3 ફરી ગયા, 4th ફેરો હાલતો હતો ત્યાં એના મામા અઝા પટેલ એને કીધેલા, ભાણભાઈ માફ કરજો, હવે હું જાઉં છું, ઠેઠ સુધી રોકાઈ નહીં શકું. કેમ મામા, થોડી વાર માટે ઉતાવળ કરો છો? જો મહારાજની ચિઠ્ઠી આવી છે, જે કામ કરતા હોય તો એ બધું મૂકીને અત્યારે અત્યારે આવો. અને એમાં સ્વામિનારાયણ ભગવાને ચિઠ્ઠીમાં લખ્યું હતું, માચા, સુરા, સોમલા, અલૈયા, મુજુ, મોડું, નાઝા, માત્રા, 18 નામ લખ્યા. ને પછી એ આદિ સર્વે ઘરબાર છોડી જે કાંઈ કામકાજ કરતા હોય મૂકી અને ઘેરું લઈ કુંભાર પાસે ભગવા વસ્ત્ર કરી અને કાશીની યાત્રા કરી ભુજમાં અમને મળજો, આવું મહારાજે પત્રમાં લખ્યું હતું. એ પત્ર વાંચી આ કડુ ગામના કલ્યાણદાસ, એના મામા અઝા પટેલ, એ કલ્યાણભાઈ પાસે રજા લેવા ગયા. બેટ ભણા, હું જાઉં. કેમ મામા? મહારાજની ચિઠ્ઠી આવી છે, બતાવો તો. વાંચી. મામા, આમાં તો મારું નામ છે. કોણ બોલે છે? 3
ફેરા ને એક ફેરો એવા કલ્યાણદાસ કળુ ગામના, આમાં જ મારું નામ છે. અરે ભાણા, આમાં ક્યાં તારું નામ છે? તારું નામ તો કંકોત્રીમાં છે અને તારે કરવાનું છે. ના મામા, આદિ આદિમાં હું ન આવું, મારે આવવું છે. અને આદિ શબ્દમાં કલ્યાણદાસ કડુના એ પણ સાધુ થઈ અને મહારાજને મળ્યા. 18 માથે 1 19 મહારાજ પાસે ગયા. મહારાજે બધાને દંડવત કર્યા, આગતા સ્વાગતા કરીને પછી આજ્ઞા કરી કે તમે બધા પાછા સંસારમાં જાઓ. એકને રાખ્યા એ આ 19માં કલ્યાણદાસને, અને એને દીક્ષા આપી અને નામ પાડ્યું અદ્ભુતાનંદ સ્વામી. હું કામ નામ અદ્ભુતાનંદ સ્વામી પાડ્યું? એને અદ્ભુત કામ કર્યું એટલે. આપણે એવું અદ્ભુત કામ કરાય? પણ એને હવે જે પછી કર્યું ને એવું કામ કરાય. અદ્ભુતાનંદ સ્વામી મહારાજની આજ્ઞાથી સત્સંગ વિતરણ કરતા, દેશુએ ઝેર આપ્યું હતું. મહારાજની ઈચ્છાથી કૃપાથી ઝેર ચડ્યું નહીં, પણ મોટી ઉંમરે એના શરીરમાં બહુ કડતર થતી, શરીર દુખતું એટલે ઊંઘ ન આવતી. શ્રદ્ધાવાળા સંતો એમના ચરણની સેવા કરતા. એમાં એક દિવસ સ્વામીને જરા વધારે બીમાર છે, કડતર વધારે, ઊંઘ ન આવે. એ વખતે પુરાણી સ્વામી ગોપીનાથદાસ સ્વામી, એની જુવાન અવસ્થા, શરીર ભરાવદાર મજબૂત અને સેવાની શ્રદ્ધા પણ એવી, થાકે નહીં. એ પુરાણી સ્વામી અદ્ભુતાનંદ સ્વામીના ચરણની સેવા કરતા હતા. છોકરાઓ, સેવા કરતા પણ આવડવું જોઈએ. તમે કોઈ દિવસ તમારા મમ્મી પપ્પા કે દાદા દાદી બીમાર હોય ત્યારે દાબબાની સેવા કરી છે? દાબતા આવડે છે? કેટલાને આવડે છે? ગળું નહીં હો, બસ રાખી દે. જો તમે દાબો ને ત્યારે આમ સીધો શિગ્રામાં પાઇપ પકડે, એમ હાથ પકડાય નહીં, હાથ કે પગ. જ્યારે આપણે દાબીએ ત્યારે હાડકા ઉપર વજન ન આવવો જોઈએ, મસલ્સ ઉપર. જ્યાં માંસ અને લોહી હોય ત્યાં આમ હળવે હળવે દબાય. હાડકા ઉપર ભાર આવે તો એને દુખાવો મટે નહીં, વધે. પગ હોય, હાથ હોય, એના મસલ્સ ધીમે ધીમે, અને આમ વેઢા ન ભરાવાય, સીધી આંગળી રહેવી જોઈએ આમ. અમે નાના સંતો હતા ત્યારે અમને મોટા જ્ઞાન સ્વામી શીખવાડતા કે જુઓ, કોઈ સંતો બીમાર હોય, શાસ્ત્રીજી મહારાજની સેવા કરવી હોય ને તો આમ દબાય, આમ વિચકા ભરે, એમને આંગળી સીધી, મસલ્સ દબાય. અને એ રીતે દાબે તો જે બીમાર હોય એને બહુ સારું લાગે, કડતર ઉતરી જાય. પણ ઘણા એવા દાબતા હોય ને, ખાટલા ઉપર દાતા હૂતા હોય અને આમ આમ મીંડા હોય ને, આતા અને ખાટલો બધા કડાકા મારે, ખાટલો તૂટું થાય અને આતા જાવું જાવું. આપણે દાબતા હોય ત્યારે હૃદયનો ભાવ, એની સાથે થોડી દાબવાની કળા પણ શીખવી જોઈએ. પુરાણી સ્વામીને એવું સરસ દાબતા આવડતું કે અદ્ભુતાનંદ સ્વામીને કડતર હતી, મહિમાથી, શ્રદ્ધાથી અને દાબવાની આવડતથી દાબવા મીંડ્યા. તો થોડી વારમાં પુરાણી અદ્ભુતાનંદ સ્વામીને શરીર દુખતું બંધ થઈ ગયું, ઊંઘ આવી ગઈ. ઊંઘ આવી જાય પછી શું કરાય? પછી શું કરાય? આપણે સૂઈ જવાય. ગોપીનાથ પુરાણી સ્વામી સૂઈને ગયા, એને દાબવાનું ચાલુ રાખ્યું. એના મંત્રમાં એવા વિચાર આવ્યા કે જેમને મહારાજની 100 વર્ષથી વધારે સેવા કરી, માંડવામાંથી પરણતા નીકળી ગયા, વિષયના સુખને પાટા મારી અને પ્રભુની પ્રસન્નતા મેળવી, એવા સંતની સેવાનો પછી મને ક્યારે લાભ મળે? એને દાબવાનું ચાલુ રાખ્યું. આપણે હોય તો બહુ તો આમ તો ડાયા પણ થઈ, એમ કહે આપણે દાબીને તો પાછી ઊંઘ ઉડી જાય, એટલે આપણે હવે દબાય, ઊંઘ ઉડી જાય નહીં પણ આપણે ઊંઘ ન થાય, અંતરનો ઈરાદો આવો હોય. પણ પુરાણી સ્વામીએ આખી રાત સુધી મહિમાથી
અદ્ભુત આનંદ સ્વામીની સેવા કરી. જૂના સમયમાં સવારે 4 વાગે ઠાકોરજીને જાગવા માટે ચોઘડિયા વાગતા, જેમાં આપણે 5 વાગે બેલ વાગે એમ ચોઘડિયા, અમુક પ્રકારનું સંગીત શરણાય અને ઢોલ વાગે એને ચોઘડિયા કહેવાય. ચોઘડિયા 4 વાગે વાગ્યા એટલે અદ્ભુતાનંદ સ્વામીની ઊંઘ ઉડી. પુરાણી સ્વામી ગોપીનાથદાસ સ્વામી હજી સેવા કરતા હતા. ગોપીનાથ પાછા આવ્યા. સ્વામી, હું આપની સેવાનો લાભ મેળવ્યો, લાભ લેતો હતો. અદ્ભુતાનંદ સ્વામી સફાળા ઊભા થઈ ગયા. ગોપીનાથ આખી રાત સેવા કરી. માઇક માઇક, હું રાજી. માઇક, સ્વામી તમે જેવા અત્યારે રાજી છો એવા કાયમ રાજી રહ્યો, બસ મારે બીજું કાંઈ માગવું નથી. જ્યારે કોઈ આપણી પર રાજી થાય, માગવાનું કે અને આપણે ન માગીએ તો શું થાય? સવિશેષી રાજી થાય. સાધુરામ કંઈક માગો માગો, હું રાજી છું, રાજી રહીશ, પણ તમે કંઈક માગો. બસ સ્વામી મારે કાંઈ નથી જોતું, આપ સંતો મારી ઉપર રાજી રહ્યો. બીજી વાર એવું કીધું. પ્રહલાદજીએ પણ ન માગ્યું, ગોપીનાથ પુરાણી સ્વામી ન માગ્યું, એટલે અદ્ભુતાનંદ સ્વામીને અંદરથી વધારે હેત અને આશીર્વાદ પૂરી પડ્યા. બે હાથ માથે મૂકીને કીધું, ગોપીનાથ જા, તારા જેવા કોઈ સંપ્રદાયમાં વિદ્વાન નહીં થાય, અને અંતકાળે મહારાજને લઈને અમે તને તેડવા આવશું. ભણતરનું અભ્યાસનું ફળ છે મોટાના આશીર્વાદ રાજીપો. તમે અત્યારે ભણો છો, મોટા થશો, નોકરી ધંધામાં અમને વિશ્વાસ છે ગુરુકુલમાં ભણેલો વિદ્યાર્થી લગભગ ક્યાંય દુઃખી ન હોય, ગામડામાં લગભગ ઓછા રહીએ, સારી રીતે સેટ થાય. તમે સેટ થાવ પછી તમારા મમ્મી પપ્પાને તમારી પાસે શેની ઈચ્છા હોય? રૂપિયાની, કપડાની, વસ્તુ પદાર્થની? એની ઈચ્છા બહુ ઓછી હોય. વધારે ઈચ્છા હોય એને તમારા હેતની, લાગણી અને પ્રેમની. જો તમે ભણ્યા પછી જેમ ગોપીનાથ પુરાણી સ્વામી વિદ્વાન થયા, ભણ્યા પણ એને ખજાનો ભેળો કર્યો આશીર્વાદનો. શાસ્ત્રીજી મહારાજ પણ 7 વર્ષ સુધી વર્તાલ અભ્યાસ કર્યો, વિદ્વાન થયા, અને વિદ્વાન થયા પછી જૂનાગઢમાં આવ્યા. ત્યારે ગોપીનાથ પુરાણી સ્વામી તો ધામમાં જતા રહ્યા, પણ નારાયણદાસ સ્વામી એમને સ્વામી ગુરુ તરીકે માનતા અને ભગવાન જેવા સાધુ હતા. ભણ્યા પછી આવીને ગોપી શાસ્ત્રીજી મહારાજને એમ થયું કે મારું ભણતર સાર્થકને લેખે ક્યારે લાગે, આવા મોટા સંતો રાજી થાય એવું કંઈક હું કરવું ત્યારે સાર્થક થાય. શાસ્ત્રીજી મહારાજે નારાયણદાસ સ્વામીને હરિલીલા કલ્પતરુની કથા સંભળાવી. જેમ ભાગવતજીના 18,000 શ્લોક છે, એમ હરિકલ્પતરુના 18,236 શ્લોક છે. શ્લોક વાંચવાનો, ગુજરાતી કરવાનો, એવા ભાવથી સ્વામી કથા સાંભળાવે. નારાયણદાસ સ્વામી કથા સાંભળતા એકદમ કથામાં તલ્લીન થઈ જાય. જેમ સ્વામિનારાયણ ભગવાન કથા વચાતી હોય ત્યારે ઓરા આવે ખસતા ખસતા, એમ નારાયણદાસ સ્વામી પણ શાસ્ત્રીજી મહારાજ વ્યાસપીઠ ઉપર બેસીને કથા વાંચતા હોય, નારાયણદાસ સ્વામી ગાદી તકિયા ઉપર બેઠા હોય, આમ ખસતા ખસતા તકિયાથી નીચે ઉતરી જતા. કેમ? તો એટલા ભાવથી શાસ્ત્રીજી મહારાજ કથા સંભળાવે અને સ્વામી કથા સાંભળે. કથા પૂરી થઈ ત્યારે નારાયણદાસ સ્વામી આઝાન બાહુ ખોબો ભરીને રાજપા સ્વરૂપે સાકર આપી. શાસ્ત્રીજી મહારાજની કે મારી ઉંમર નાની, મારા ખોબામાંથી સાકર હમાય નહીં. પછી આમ સાકર લીધી અને એ સાકર સ્વામીએ આજીવન સાચવી. આજે પણ તમે શાસ્ત્રીજી મહારાજના રૂમમાં જાઓ, સ્વામીની પાઠ છે, ત્યાં કાચના બે કબાટ છે, એમાં એક મોટો કાચનો શીશો છે, એમાં ગાંગડા પીળા પીળા દેખાય છે. એ અભ્યાસ પછી નારાયણદાસ સ્વામીને રાજી કરીને રાજીપો મેળવો એમનું પ્રતીક છે. તમે બધા અભ્યાસ કરો છો, મોટા થાવ, સુખી થશો, વેલસેટ થશો, પણ ત્યારે તમારા મમ્મી પપ્પાને તમે રાજી કરો. તમે 5 પૈસા તો આપો જ, કપડાં આપો, પણ એના કરતાંય મહિને ઘેરે જાઓ, 6 મહિને ઘેરે જાઓ, ત્યારે
એની પાસે ઘડીક બેહો, સાજા માંદા હોય ને તમે સેજ માથે હાથ ફેરવો, માથું દાબો, હાથ દાબો, પગ દાબો, એને દવા કે રોટલાથી જે શાંતિ ન થાય ને લોહી ન ચડે ને એના કરતાંય તમે પાસે બેહીને ઘડીક માથે હાથ દાબો, પગ દાબો ને બે વાત કરો ને તો શેર લોહી ચડી જાય. આપણી પરંપરામાં જે જે સંતો થયા એમણે પોતાના ગુરુઓને ખૂબ રાજી કર્યા. આપણા વિદ્યાર્થીઓમાં લગભગ મોટાભાગના વિદ્યાર્થીઓના માતા પિતાના આશીર્વાદ મેળવે આજે પણ સુરતમાં ભેખાભાઈ સુતરિયા છે, એમની ઉંમર 80 અપ છે, છતાંય દરરોજ હમણાં જ એના મમ્મી ધામમાં ગયા મારા ખ્યાલ પ્રમાણે, દરરોજ એમના મમ્મીને સ્નાન કરાવે, નાસ્તો કરાવે, બે ટાઈમ જમાડીને પછી જમે. આપણા વસંતભાઈ લીંબાસિયા ભૂમિદાના, કન્યા ગુરુકુલના ભૂમિદાતા, 107 વર્ષ મને લાગે છે એના મમ્મી હમણાં ધામમાં ગયા, એ પણ દરરોજ એમની સેવા કરતા, સવારે દરરોજ પગે લાગે, જમાડીને પછી જમે. તમે ગુરુકુલના વિદ્યાર્થી છો, એ વિદ્યાર્થી ત્યારે જ સાચા કે તમે ગમે એવડા મોટા થાવ પણ તમારા મમ્મી પપ્પાને ક્યારેય દુઃખી થવા ન દો. એમની સેવા કરો, એમની આજ્ઞામાં રહો, એમને રાજી કરો અને એના આશીર્વાદ છે એ જ તમારી જિંદગીના છેલ્લા શ્વાસ સુધી તમને સુખી કરશે. ગોપીનાથ પુરાણી સ્વામીને, અદ્ભુતાનંદ સ્વામીને આશીર્વાદ મળ્યા ત્યારે અદ્ભુત ગોપીનાથ પુરાણી સ્વામીમાં વિદ્યા તો હતી પણ આશીર્વાદ ભેળા એટલે એવા વિદ્વાન થયા કે એ વખતે એના જેવા બીજા કોઈ સંપ્રદાયમાં વિદ્વાન નહોતા. અને જ્યારે જ્યારે ક્યાંય શાસ્ત્રાર્થ કરવાની વાત આવે, પ્રતિપક્ષીઓ પ્રશ્ન પૂછે ત્યારે બંને દેશના આચાર્યશ્રીઓ ગોપીનાથ પુરાણી સ્વામીને બોલાવે અને ગોપીનાથ પુરાણી સ્વામી હાજર હોય એટલે તમામ સંતો હરિભક્તોના હૈયે ધરપત હોય કે આપણા સંપ્રદાયનો જ દિગ્વિજય થશે એવા વિદ્વાન થયા. અને જ્યારે ધામમાં ગયા ત્યારે અદ્ભુતાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનને લઈ અને ધામમાં ગયા. જે શિષ્ય, જે માવ દીકરાઓ પોતાના ગુરુ કે માતા પિતાના આશીર્વાદ મેળવે છે એ આલોક અને પરલોક બંને જગ્યાએ સુખી થાય છે. આપણા શાસ્ત્રીજી મહારાજના રૂમમાં પૂજા કરતો એક ફોટો છે સ્વામીનો, એની નીચે નામ લખ્યું છે ચંદ્રકાંત ગોહેલ. એ દરરોજ શાસ્ત્રીજી મહારાજના રૂમમાં પોતા મારે મોટા ઇન્સ્પેક્ટર ક્લાસ 1 અધિકારી અને દરરોજ એમના મમ્મી પપ્પાને સેવા કરીને રાજી કરે અને એ અત્યારે સુખી છે. જેણે જેણે ગુરુનો રાજીપો લીધો, માવતરનો રાજીપો લીધો એ ક્યારેય દુઃખી થાય નહીં. આપણા ભણવાનું ફળ શું છે? ભગવાન, સંતો અને માતા પિતાના આશીર્વાદ. આપણા ભણવાનું ફળ શું છે? ભગવાન, સંતો અને માતા પિતાના આશીર્વાદ. આ કમાણી આપણે કરી શકીએ એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે મારી વાતને પૂર્ણ કરું છું. બોલો સ્વામિનારાયણ ભગવાન. પૂજ્ય જ્ઞાનજીવન સ્વામીએ માતા પિતાની સેવાનો કેટલો મહિમા છે એના વિષય ઉપર આપણને બધાને વાત કરી. વાલા વિદ્યાર્થી મિત્રો, જેમણે જેમણે પોતાના જીવનમાં માતા પિતા વડીલોના આશીર્વાદ લીધા હોય ચોક્કસ પોતાના જીવનમાં ખૂબ આગળ વધતા હોય. કારણ કે નાનપણમાં તમે એક માર્કિંગ જો કર્યું હોય તો તમે કોઈ પણ જગ્યાએ તમે સૂઈ ગયા હોય, સોફા ઉપર, નીચે લાદી ઉપર, ફરિયામાં, પણ જ્યારે આપણી નિંદર જાગી હોય ને તો તમે યોગ્ય જગ્યાએ યોગ્ય પથારી ઉપર તમે જાગ્યા હોય તો ત્યાંથી ઉપાડીને ઠેકાણે કોણે મૂક્યા? માવતરે. ક્યારેક નાના મોટી ભૂલ કરી હોય ત્યારે પપ્પા ખીજાણા પણ હોય, પણ તમે જ્યારે સૂઈ ગયા હોય ત્યારે પ્રેમથી કપાળ ઉપર એણે જ હાથ ફેરવો હોય, એણે જ આપણા માટે વ્હાલનો દરિયો વરસાવ્યો હોય.
તો જ્યારે એ લોકો જીવતા હોય ત્યારે આપણે કિંમત કરીએ તો એની સાચી કિંમત થઈ કહેવાય. કારણ કે કહેવાય છે કે પાણી પાણી પુકારતો જેનો આતમ ઉડી જાય, પછી પીપળે પાણી પાય એ મૈરા પછી હું મંડળા. જીવતા જ માવતરને તમે આપી ન ટીપું છાઈશ, જીવતા જ માવતરને તમે આપી ન ટીપું છાઈશ, પછી નેવે નાખે વાઈસ એ મૈરા પછી હું મંડળા, એ મૈરા પછી હું મંડળા. ત્યારે વાલા વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં તમને મળવા માટે દરેક વિદ્યાર્થી મિત્રોના વાલી આવવાના છે. ત્યારે આ સંતોએ જે સંસ્કાર આપ્યા છે, આવીએ ત્યારે પ્રથમ બે હાથ જોડીને એમને વંદન કરીએ, એમના હાથમાં કાંઈ નાનો મોટો સામાન હોય એને આપણા રૂમ સુધી પહોંચાડીએ, પ્રેમથી બે વાત કરીએ, પપ્પા ખેતરમાં શું વાવ્યું છે કેમ છે, ખાલી આટલું પૂછીએ ને તો ખેતરમાં જેટલો થાક લાગતો હોય ને એ બધોય થાક ઉતરી જાય. પણ ઘણીવાર આપણે એવું કરીએ, આપણે પહેલાં ફોન કરીએ, પપ્પા નાસ્તો પતી ગયો છે, રૂપિયા તો તળિયા ઝાટક છે, પહેલાં તમે એ વ્યવસ્થા કરી દો, તમારું થવું એ થાય, 2000 રૂપિયા કેમ થાય એ તો તમારે જોવાનું હોય ને, અત્યારે તમારે મને સાચવવાનો છે, પછી મારું કાંઈ નક્કી નહીં. સ્વામીએ સુંદર મજાની વાત કરી ને કે ક્યારેય તમે મોટા થાવ, કોઈ તમને તમારા મિત્ર પૂછે કે તમારા માવતર તમારી ભેગા રહે છે, તો આપણે શું કહેવાનું? મારા ભાઈ, મારા માવતર મારી ભેગા રહેતા નથી, હું મારા માવતરની ભેગો રહું છું. આ સ્ટેટમેન્ટમાં બહુ જમીન આસમાનનો તફાવત છે. મતલબ કે આપણા માવતર એ આપણા માલિક છે, આપણે એની સેવામાં એક ચાકર બનીને રહેવાનું છે. તો ચોક્કસ એ મહારાજના, જે મહારાજે શિક્ષાપત્રીમાં પણ માતા પિતા ગુરુને યાદ કર્યા છે, મહારાજની એ આજ્ઞાને ખાલી આપણે યાદ રાખશું તો ચોક્કસ એ ભગવાન, આ સંતો, આપણા માવતર આપણી પર રાજી થશે. અને એવી જ રીતે સંતોને રાજી કરવા માટે જે વિદ્યાર્થીઓએ સુંદર મજાની જે કાંઈ આ કાર્યમાં, આમ તો ગઈકાલે એકાદશીનો દિવસ 222મો સ્વામિનારાયણ મહામંત્રનો પ્રાગટ્ય દિવસ, સ્વામિનારાયણ ભગવાને સ્વમુખે જો આપણને પવિત્ર મંત્ર આપ્યો હોય તો એ સ્વામિનારાયણ મહામંત્ર. કારણ કે સંતોએ લખ્યું કે આ નામથી તો કાળા નાગનું ઝેર ઉતરી જાય, તો એવાય કેટલા પ્રસંગ છે. આ નામથી તો બ્રહ્મરૂપ થઈ જવાય, તો એવાય સત્સંગમાં કેટલા પ્રસંગ છે. બ્રહ્માનંદ સ્વામી જ્યારે જૂનાગઢ આવ્યા હતા તો એને જે ઘોડો આપવામાં આવ્યો, કામવાળો ઘોડો હતો, અને ખાલી બ્રહ્માનંદ સ્વામીએ માથે હાથ મૂક્યો ઘોડાની ઉપર, એનો કામ બધો ઉતરી ગયો મહારાજનું નામ લઈ. કેટલો મોટો મહિમા આ સ્વામિનારાયણ મહામંત્રનો હશે. ત્યારે કાલના દિવસે 11 કોમર્સની અંદર 90 જેટલા વિદ્યાર્થીઓ રાજકોટથી ત્રંબા સુધી, ત્રંબા આપણું જે ગુરુકુલ છે, 15 કિલોમીટરનો રસ્તો થાય, 11 દિવસ હોય, ફલાહાર કરવાનું હોય, છતાં પણ 90 જેટલા વિદ્યાર્થીઓ આ યાત્રામાં જોડાણા. પરંતુ દરેક વિદ્યાર્થીઓને સાથે ઘનશ્યામભાઈ હતા, ધોળકિયા હર્ષભાઈ હતા, તમામ વ્યવસ્થાપક ઘણાની સાથે હતા, બધાને નિયમ આપ્યું હતું કે આપણે વાતોચીતો કરીને, મજાક મસ્તી કરીને આપણે યાત્રા પૂરી નથી કરવાની. આટલો મોટો દિવસ છે, આટલો મોટો દિવસ છે, તો આપણે સ્વામિનારાયણ મહામંત્રનું જપ કરતાં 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 આપણે ત્રંબા ગુરુકુળ સુધીની પદયાત્રા કરવાની છે. અને બધા વિદ્યાર્થીઓને કાઉન્ટર મશીન પણ આપેલું. તો આ જે 90 વિદ્યાર્થીઓ હતા, એમણે બધાએ ત્રંબા ગુરુકુલ પહોંચ્યા ત્યાં સુધીમાં એ વિદ્યાર્થીઓએ 24,62,206 આટલું સ્વામિનારાયણ મહામંત્રનું ભજન કર્યું છે. અને એમાં જે વિદ્યાર્થીઓના કાઉન્ટરની સંખ્યાના આધારે જે વિદ્યાર્થીઓ વિશેષ ભજન કર્યું, એ વિદ્યાર્થીઓને અત્યારે મારે યાદ કરવા છે. ત્રણેય વિદ્યાર્થીઓ પરમ પૂજ્ય ગુરુ મહારાજ પાસે આવશે. ઝાપડિયા વિજય, જેમણે 90,000 જેટલા મંત્ર જાપ કર્યા છે, આવશો. બોઘાણી એલ્વિસ, એમણે પણ 80,000 જેટલા મંત્ર જાપ કર્યા છે. અને વઘાસિયા હિત, એમણે પણ 80,000 જેટલા મંત્ર જાપ કર્યા છે. ત્રણેય વિદ્યાર્થીઓ જ્યાં હોય ત્યાંથી સત્વરે અત્યારે પરમ પૂજ્ય ગુરુ મહારાજ પાસે આશીર્વાદ લેવા માટે આવશે. વાલા વિદ્યાર્થીઓ, જ્યારે પણ કોઈ જાત્રાએ જતા હોય અને પાછા આવે ને, તો એમનું સન્માન કરે ત્યારે આ વિદ્યાર્થીઓ પદયાત્રા કરીને, ચાલીને 15 કિલોમીટરનું અંતર કાપીને જ્યારે ત્રંબા ગુરુકુલ પહોંચ્યા ને, તો ત્યાં પૂજ્ય રૂગનાથ સ્વામીએ, પૂજ્ય પૂર્ણ સ્વામીએ
બેન્ડ વાજાની બધી વ્યવસ્થા કરી બેન પાલટી બધા વિદ્યાર્થીઓ ગ્રુપમાં મળીને. બેન પાલટીથી આ વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું, હાર તોરા કર્યા, ઘનશ્યામભાઈને હાર પહેરાવ્યો, વ્યવસ્થાપકને બધાને, અને પછી રાસ રહીમાં એવી રીતે પૂછો તો ખરા. અને પછી બધાને ગાયના દૂધની ખીર બનાવી અને પૂજ્ય સ્વામીએ રઘુનાથ સ્વામીએ બધા વિદ્યાર્થીઓને પાય, એટલા સ્વામી રાજી થયા. કારણ કે આ વિદ્યાર્થીઓ વાતો કરીને નહીં પરંતુ ભગવાનનું ભજન કરતાં કરતાં 15 કિલોમીટરનું અંતર સવારના પોરમાં આવી શિયાળાની ઠંડીમાં કાપી અને ખૂબ કાલના દિવસે આ વિદ્યાર્થીઓ ભજન કર્યું. ત્યારે 90 વિદ્યાર્થીઓને એકવાર જોરદાર તાળીઓ પાડીને આપણે વધાવી લઈએ. એવા જ એક વિદ્યાર્થી ધોરણ 9માં અભ્યાસ કરે છે, નામ છે જેવિલ રાજેશભાઈ ગોધાણી. એમના પિતાજી 1 જાન્યુઆરી અહીંયા આવ્યા હતા અને એમણે ભંડારની અંદર 45 કિલો ઘઉંની સેવા અર્પણ કરી. 45 કિલો ઘઉંની સેવા, કારણ કે આજે દરેક ખેડૂત મિત્રો જાણતા હોય, નાના મોટા પાકને ઉગાડતા હોય ને, તમને ખબર છે હમણાં 8-9 તારીખની ફરીને પાછી માવઠાની વ્યવસ્થા. આમાં ઘણી બધી વાર વરસાદ આવતો હોય, પાક થાય ન થાય, પાક થાય તો પછી એટલો ભાવ આવે ન આવે, ત્યારે એટલામાંથી પણ આ રાજેશભાઈએ 45 કિલોની ઘઉંની સેવા કરી છે. જેવિલ અહીંયા હોય ઉપસ્થિત તો ઝડપથી અહીંયા પૂજ્ય ગુરુ મહારાજ પાસે આશીર્વાદ લેવા માટે આવશે. એકવાર જેવિલ અને એમના પિતાજી રાજેશભાઈને પણ તાળી પાડીને આપણે વધાવી લઈએ. એવી જ રીતે ઇંગ્લિશ મીડિયમમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, વાવૈયા ડેનિસ રાકેશભાઈ અને જોગાણી યુગ મહેશભાઈ, આ બંને વિદ્યાર્થીઓના જન્મ દિવસે બંને વિદ્યાર્થીઓ સાથે મળીને 5,500 રૂપિયા લખાવી અને ઠાકોરજી અને સંતોની રસોઈમાં એમણે પોતાની પુણ્ય કમાઈ અર્પણ કરી છે. તો ડેનિસ અને યુગ બંને વિદ્યાર્થીઓ સભામાં ઉપસ્થિત હોય તો ત્યારે પૂજ્ય સ્વામી પાસે આશીર્વાદ લેવા માટે આવશે. એવી જ રીતે બેલડિયા ગ્રંથ મહેશભાઈ, શિયાળાનો સમય છે, ઘણા બધા ભગવત ભક્તો ઠાકોરજીની સેવા કરતા હોય, ઠાકોરજીને સવારે જગાડે, સ્નાન કરાવે, એમની પૂજા અર્ચન કરે, વાઘા પહેરાવે, ત્યારે ભગવાન પ્રત્યે પણ એવો ભાવ રાખે. તો શિયાળાનો સમય છે તો ભગવાનને પણ ટાઢ વાતી હોય, ઠંડી વાતી હોય. આપણે એમાં જો અત્યારે સ્વેટર ઓઢીને ઘણા વિદ્યાર્થીઓ બેઠા છે તો આ વિદ્યાર્થીએ ભગવાનને માટે એમણે બ્લેન્કેટ અર્પણ કર્યું. બ્લેન્કેટ ભગવાનને માટે, કે ખાલી હું ઓઢું એમ નહીં પણ મારે, મારી ફરજ છે કે જે કાંઈ આજે મને પ્રાણ ઓક્સિજન જે કાંઈ આપ્યું છે, દેહ આપ્યો છે, એ ભગવાને આપ્યો છે. ત્યારે ચાલને પ્રભુ, છોડ બધાને, આજ તને પ્રપોઝ કરી દઉં, પ્રેમની ચોપાટ બિછાવી દઉં, ભક્તિનો દાવ લગાવી દઉં, પાસા પણ તારા પ્રભુ અને વારો પણ તારો, પણ શરત એટલી કે તું જીતે તો હું તારો અને હું જીતું તો તું મારો. ચાલને પ્રભુ, છોડ બધાને, આજ તને પ્રપોઝ કરી દઉં. ત્યારે ભગવાનને પ્રેમ કરનારા વ્યક્તિઓ પણ હોય છે, ભગવાનની ચિંતા કરનારા વ્યક્તિઓ પણ હોય છે. ત્યારે આ બેલડિયા ગ્રંથ, નામ પણ ગ્રંથ અને ભગવાનની ચિંતા કરીને ભગવાનને એમણે બ્લેન્કેટ અર્પણ કર્યું છે. ગ્રંથને વિનંતી કરીશ અત્યારે પૂજ્ય સ્વામી પાસે આશીર્વાદ લેવા માટે પધારશે. એવી જ રીતે રૂમ નંબર 5 9-10ના વિદ્યાર્થીઓમાંથી 10માવાળા વિદ્યાર્થીઓ છે જેમણે મહારાજને માટે નાઇટ ડ્રેસના વાઘા અર્પણ કર્યા છે. તો એ વિદ્યાર્થીઓ, કુલ 25 વિદ્યાર્થીઓ છે રૂમ નંબર 5માં, બધા વિદ્યાર્થીઓ સાથે મળીને પોતાની પોકેટ મનીમાંથી રકમ એકત્ર કરી અને મહારાજના માટે નાઇટ ડ્રેસ જે કર્યો છે, બધા વિદ્યાર્થીને વિનંતી કરીશ નાઇટ ડ્રેસ પૂજ્ય સ્વામીને અર્પણ કરવા માટે પધારશે. પાનસરિયા રવિ, ઝાલાવાડિયા જેનિસ, સંજરિયા દીપચંદ, કપુરિયા મિતુલ, સોનાગરા ઉમંગ, સિંધવ દશરથ, કથિરિયા હેત, રંગાણી ભવ્ય, ભરવાડ મિત, પફલી પરાજિત, ગોઢણિયા પાર્થ, સાવલિયા સ્નેહ, ઠુમર મિત, ડાભી કિસન, ઝાલાવાડિયા દીપ, ઝાલાવાડિયા દેવ, ગઢિયા વૈદિક, બાબરિયા વ્રજ, ઠેસિયા ઋત્વિક, કિકાણી ઝીલ, વેકરિયા દર્શિલ, પાનેરિયા જન્માંગ, વસોયા ચિંતન, ચૌહાણ ધવલ, ડાભી અનિલ, બધા વિદ્યાર્થીને એકવાર જોરદાર તાળીઓ પાડીને આપણે વધાવી લઈએ. બોલા વિદ્યાર્થી મિત્રો, આજે સોમવારની આત્મીય સભાનો દિવસ એટલે આપણા સૌ માટે, આપણા ગુરુકુલ પરિવાર માટે એક પરિવારનો દિવસ. મિત્રો, આજે આટલી મોટી સંખ્યામાં સોમવારના દિવસે વિદ્યાર્થીઓ એકત્ર થતા હોય ત્યારે આજ રોજ આ રાજકોટ ગુરુકુલના જ ભૂતપૂર્વ વિદ્યાર્થી શ્રી સુરેશભાઈ પટેલ સુરેન્દ્રનગર, એમના તરફથી આજે સોમવારના દિવસે તમને બધાને અડદિયાનો પ્રસાદ રાખેલ છે. પર સુરેશભાઈને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. ભગવાનને પ્રાર્થના કરીએ ખૂબ ખૂબ સત્સંગનું અને પોતાના કુટુંબ પરિવારમાં એમનું સત્સંગ ભક્તિનું બળ વધે એવી આજના દિવસે ભગવાનને પ્રાર્થના કરીએ.
વાલા વિદ્યાર્થીઓ, આપણે તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. આજે ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ હોય, અંગ્રેજી માધ્યમના, સાયન્સ કોમર્સ, તમામ વિદ્યાર્થીઓએ ગઈકાલે જે સ્વામિનારાયણ મહામંત્રનો પ્રાગટ્ય દિવસ હતો, વ્યવસ્થાપક ભાઈઓને એક પણ પ્રકારની કોઈ પણ વિદ્યાર્થીઓને ટકોર કરવી નથી પડી. સવારે 7 વાગ્યાથી ધૂન શરૂ થઈ હતી, સાંજના 7 વાગ્યા સુધી ધૂન થઈ. વાલા વિદ્યાર્થીઓ, ધૂન ત્યાં થતી હતી, કથા અહીંયા ચાલુ હોય, થોડીક વાર આમ કથામાં ધીમો સ્વર આવે, વક્તાનો ધીમો સ્વર થાય ને, તો એ વિદ્યાર્થીઓની ધૂન અહીંયા સંભળાતી હતી. માત્ર થોડી વાર માટે નહીં, સવારના 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી, એમાં 1 વાગ્યા સુધી 9મા ધોરણવાળા વિદ્યાર્થીઓ હતા, પછી 11 કોમર્સવાળા, અહીંયા જે રોકાણ હતા એ વિદ્યાર્થીઓએ પણ એવી જ રીતે ભજન કર્યું છે. ત્યારે તમામ વિદ્યાર્થીઓને એકવાર આપણે તાલીઓના નાદથી વધાવીએ. પૂજ્ય મહંત સ્વામી, પૂજ્ય મહંત સ્વામી બહાર હતા ઘણા દિવસથી. સ્વામી જ્યારે આવ્યા અને જ્યારે સ્વામીને વાત કરી ત્યારે સ્વામીએ પણ અંતરનો રાજીપો દર્શાવ્યો. ત્યારે આપણે ભજન કરીએ છીએ એના પ્રતાપથી, જે હરિભક્તો રસોઈ આપે છે, સેવા લખાવે છે, એ એવા જ ભાવથી. આજે જ પૂજ્ય જ્ઞાનજીવન સ્વામીએ વાત કરી કે ગુંદાસરાના હરિભક્તોનો ફોન આવ્યો હતો કે અમે જે રીતે વિદ્યાર્થીઓને શેરડી ઉત્સવ કરાવતા એ રીતે અમારે ફરી એકવાર શેરડી ઉત્સવ વિદ્યાર્થીઓને કરાવવો છે. ઉત્તરાયણના દિવસો નજીક આવે છે તો એમાં પણ 10મા ધોરણવાળા વિદ્યાર્થીઓને મનમાં સંકલ્પ થયો કે દર વખતે 11 કોમર્સવાળા સેવા કરે, આ સેવા કરે, તો અમારે સેવા કરવી છે. ફાઉન્ડેશનવાળા વિદ્યાર્થીઓને સેવા કરવાનો સંકલ્પ થયો. ત્યારે વાલા વિદ્યાર્થીઓ, આપણી આ આત્મીય સભાની અંદર જે પણ વાતો કરીએ છીએ એ માત્ર આ કાનથી સાંભળી અને આ કાનથી કાઢી નથી નાખવાની, એને અંતરમાં ઉતારી સ્થિર કરવાની છે, તો અવશ્ય ભગવાન એમનો રાજીપો આપણી ઉપર થશે અને સંતોની પણ કૃપા આપણા ઉપર ઉતરશે અને મા બાપ પણ આપણી ઉપર બહુ રાજી થશે. આજે જે પણ વાતો થઈ એને યાદ રાખી, નોટ કરી અને બરાબર મનન ચિંતન કરી જીવનના છેલ્લા શ્વાસ સુધી આપણે ભૂલવાની નથી, ત્યારે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણી આ સભા એ અવિરતપણે એનો ચડતો ને ચડતો રંગ રહે, આપણા અંતરમાં પણ જે વાતો થાય છે સ્થિર થાય, એટલી પ્રાર્થના સાથે વિરમીએ. શ્રીપતિ શ્રીધર સર્વદેવેશ્વર આત્મજમ વાસુદેવમ હરિમ માધવ કેશવ કામદં કારણં સ્વામિનારાયણં નીલકંઠં ભજે સહજાનંદ સ્વામી મહારાજની જય. અહીંયાથી નિયમ ચેષ્ટાનું ગાન થશે. તમામ વિદ્યાર્થીઓ એ સંતોના હસ્તે પ્રસાદ ગ્રહણ કરવા માટે અહીંયા જ આવશે. તો અડદિયો, તમને આજે આપવાનું હતું, આપવા માટે આવવાનું હતું, પરંતુ સ્વામીએ વાત કરી કે એને જો આ બાઉલમાં ભરશું તો તૂટી જશે, એટલે આજે તમારે સંતોના હસ્તે પ્રસાદ ગ્રહણ કરવા માટે આવશો ત્યારે સંતોને પ્રાર્થના કરીએ. આપણી વચ્ચે ખુરશી ઉપર બિરાજિત થઈ અને આપણને સૌ કોઈને પ્રસાદ આપી અને કૃતાર્થ કરશે. નિયમ ચેષ્ટા. પ્રથમ શ્રી હરિને રે ધરણે શેષ નમાવો નવતમ લીલા રે નારાયણની ગાવો મોટા વિવર રે એકાગ્ર કરી મનને જેને કાજે રે સેવે જાય વનને આસન સાધી રે ધ્યાન ધરીને ધારે જેની ચેષ્ટા રે સ્નેહ કરી સંભારે સદ સ્વાભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમની સુનતા સજની રે બીક મટાડે જમની ગાવું ખેતે રે હરિના ચરિત્ર સંભારી પાવન કરજો રે પ્રભુજી બુદ્ધિ મારી સહજ સ્વભાવે રે બેટા હોય હરિ જારે તુલસીની માળા રે કર લે ફેરવે ત્યારે રમુજ કરતા રે રાજીવ નેણ રૂપાળા કોઈ હરિજનની રે માગી લઈને માળા બેવડી રાખી રે બભે મણિકા જોડે ફેરવે તાણી રે કંઈક માળા તોડે વાતો કરે રે રમુજ કરીને હસતા ભેળી કરે
હરી રે માળા કરમા ગસ્તા ક્યારેક નીચી રે નેત્ર કમળ ને સ્વામી પ્રેમાનંદ કહે રે ધ્યાન ધરે બહુ નામી સાંભળ સૈયર રે લીલા નટના ઘરની સુણતા સુખડું રે આપે સુખ સાગર ની નેત્ર કમળ ને રે રાખી ઉગાડા ક્યારે ધ્યાન ધરી ને રે બેસે જીવન બારે ક્યારેક ચમકી રે ધ્યાન કરતા જાગે જોતા જીવન રે જન્મ મરણ દુઃખ ભાગે પોતા આગળ રે સભા ભરાય બેસે સંત ધરી જન રે સામુ જોઈ રહે છે ધ્યાન ધરી ને રે બેઠા હોય હરી પોતે સંત હરી જન રે તૃપ્ત ન થાય જોતે સાધુ કીર્તન રે ગાય વજાણી વાજા તેમને જોઈ રે મગન થાય મહારાજા તેમની ભેળા રે ચપટી વજાણી ગાય સંત હરી જન રે નિરખી રાજી થાય ક્યારેક સાધુ રે ગાય વજાણી તાળી ભેળા ગાય રે તાળી દૈવન માણી આગળ સાધુ રે કીર્તન ગાય જ્યારે પોતા આગળ રે કથા વંચાય ત્યારે પોતે વાર્તા રે કરતા હોય બહુ નામી ખસ્તા આવે રે પ્રેમાનંદ ના સ્વામી મનુષ્ય લીલા રે કરતા મંગલકારી ભક્ત સભા મારે બેટા ભવ્ય હારી જેને જોતા રે જાય જગ આસક્તિ જ્ઞાન વૈરાગ્ય રે ધર્મ સહિત જે ભક્તિ તે સંબંધી રે વાર્તા કરતા ભારી હરી સમજાવે રે નિજ જન ને સુખકારી યોગ ને સાંખ્ય રે પંચરાત્ર વેદાંત એ શાસ્ત્ર નો રે રહસ્ય કહે કરી ખાંત જારે હરિજન રે દેશ દેશ ના આવે ઉત્સવ ઉપર રે પૂજા બહુવિધ લાવે જાણી પોતાના રે સેવક જન અવિનાશી તેમની પૂજા રે ગ્રહણ કરે સુખ રાશિ ભક્ત પોતાના રે તેને શ્યામ સુજાણ ધ્યાન કરાવી રે ખેંચે નાણી પ્રાણ ધ્યાન માથી રે ઉઠાડે નિજ જન ને દેમાં લાવે રે પ્રાણ ઇન્દ્રિય મન ને સંત સભા મારે બેટા હોય અવિનાશ કોઈ હરિજન ને રે તેડવો હોય પાસ પહેલી આંગળી રે મિત્ર તણી કરી સાન પ્રેમાનંદ કહે રે સાદ કરે ભગવાન મોહન જીની રે લીલા અતિ સુખકારી આનંદ આપે રે સુણતા ન્યારી ન્યારી ક્યારેક વાતો રે કરે મુનિવર સાથે ગુચ્છ ગુલાબ ના રે જોડે છે બે હાથે શીતળ જાણી રે લીંબુ હાર ગુલાબી તેને રાખે રે આંખો ઉપર દાબી ક્યારેક પોતે રે રાજી પામા હોય વાતો કરે રે કથા વંચાય તો એ સાંભળે કીર્તન રે પોતે કઈક વિચારે પૂછવા આવે રે જમવાનું કોઈ ક્યારે હાર ચડાવે રે પૂજા કરવા આવે તેના ઉપર રે બહુ ખીચી સાવે કથા સાંભળતા રે હરે હરે કહી બોલે મર્મ કથા નો રે થોડી મગન થઈ ડોલે બાન કથા મારે બીજી ક્રિયા માય ક્યારે કચા ન કરે જમતા હરે બોલાય થાય સ્મૃતિ રે પોતાને જળ તેની થોડુંક હસે રે ભક્ત સમૂહ જોઈ બેની એમ હરી નિત નિત રે આનંદ રસ વરસાવે એ લીલા રસ રે જોઈ પ્રેમાનંદ ગાવે સાંભળ સજની રે દિવ્ય સ્વરૂપ મોરારી કરે ચરિત્ર રે મનુષ્ય વિગ્રહ ધારી થયા મનોહર રે મોહન મનુષ્ય જેવા રૂપ અનુપમ રે નિજ જન ને સુખ દેવા ક્યારેક ઢોલીએ રે બેસે શ્રી ઘનશ્યામ ક્યારેક બેસે રે ચકડે પૂરણ કામ ક્યારેક ગુદડું રે ઓછાડે સહિતે પાથર્યું હોય રે તે પર બેસે પ્રીતે ક્યારેક ઢોલિયા રે ઉપર તકિયો વાળી તે પર બેસે રે શ્યામ પલાઠી વાળી ગણુક બેસે રે તકિયો ટીંગણ લઈને ક્યારેક ગોઠણ રે બાંધે ખેસ લઈને ક્યારેક રાજી રે થાય અતિશય આલી સંત હરિજન ને રે ભેટે બાતમા ગાલી ક્યારેક માથે રે લઈ મેલે બે હાથ છાતી માહી રે ચરણ કમળ દે નાથ ક્યારેક આપે રે હાર તોરા ગીર ધારી ક્યારેક આપે રે અંગના વસ્ત્ર ઉતારી ક્યારેક આપે રે પ્રસાદી ના થાળ પ્રેમાનંદ કહે રે ભક્ત તણા પ્રતિપાળ એવા કરે રે ચરિત્ર પાવન કારી સુખજી સરકારે ગાવે નિત્ય સંભારી ક્યારેક જીભને રે દાંત તળે દબાવે ડાબે જમણે રે પડખે સહજ
સ્વભાવે છીંજર આવે રે, ત્યારે રૂમાલ લઈને છીંક ખાય રે, મુખ પર આડો દઈને રમુજ આણી રે, હસે અધી ઘનશ્યામ મુખ પર આડો રે, રૂમાલ દે સુખધામ ક્યારેક વાતો રે, કરતા થકા દેવ છેડે રૂમાલ ને રે, વરદેવાની ટેવ અતિ દયાળુ રે, સ્વભાવ છે સ્વામી નો પર દુઃખ હારી રે, વારી બહુ નામી નો કોઈને દુખ્યો રે, દેખી ન કમાય દયા આણી રે, અતિ આકડા થાય અનંદન વસ્ત્ર રે, આપીને દુઃખ ટાળે કરુણા દ્રષ્ટિ રે, દેખી વાનજ વાળે ડાબે ખંભે રે, ખેસાળ સોડે નાખી ચાલે જમણા રે, કરમા રૂમાલ રાખી ક્યારેક ડાબો રે, કરકડ ઉપર મેલી ચાલે વાલો રે, પ્રેમાનંદ નો હેલી નિત નિત નૌતમ રે, લીલા કરે હરિરાય ગાતા સુનતા રે, હરિજન રાજી થાય સહજ સ્વભાવે રે, ઉતાવળા બહુ ચાલે હેત કરીને રે, બોલાવે બહુ વાલે ક્યારેક ઘોડે રે, ચડવું હોય ત્યારે ક્યારેક સંગને રે, પીરસવા પધારે ત્યારે ડાબે રે, ખંભે ખેસને આણી ખેસને બાંધે રે, કેળ સંગાતે તાણી પીરસે લાડુ રે, જલેબી ઘનશ્યામ જણસ જમ્યાની રે, લઈ લઈ તેના નામ ફરે પંગત મારે, વારંવાર મહારાજ સંત હરિજનને રે, પીરસવાને કાજ શ્રદ્ધા ભક્તિ રે, અતિ ગણી પીરસતા કોઈના મુખ મારે, આપે લાડુ હસતા પાછલી રાત્રિ રે, ચાર ઘડી રહે જ્યારે દાતણ કરવા રે, ઉઠે હરી તે વારે નાવા બેસે રે, નાટ પલાટી વાળી કર લે કળશો રે, જળઢોળે વન માળી કોરે વસ્ત્રે રે, કરી શરીર ને લુવે પ્રેમાનંદ કહે રે, હરિજન સર્વે જોવે રૂડા શોભે રે, નાઈને ઉભા હોવે વસ્ત્ર પહેલું રે, સાથળ વચ્ચે ની જોવે પગ સાથળ ને રે, લુઈને સારંગ પાણી કોરા ખીસને રે, પહેરે સારી પેઢ તાણી ઉડી ઉપરણી રે, રેશમી કોરને વાલો આવે જમવા રે, ચાકડીએ ચડી ચાલે માગે ઉપરણી રે, હોળી બેસે જમવા કાન ઉગાડા રે, રાખે મુજને ગમવા જમતા ડાબા રે, પગની પલાટી વાળી તે પર ડાબો રે, કરમે લે વન માળી જમણા પગને રે, રાખી ઉભો શ્યામ તે પર જમણો રે, કરમે લે સુખધામ રૂડી રીતે રે, જમે દેવના દેવ વારે વારે રે, પાણી કદાની ટેવ જણસ સ્વાદુ રે, જણાય જમતા જમતા પાસે હરિજન રે, બેઠા હોય મન ગમતા તેમને આપી રે, પછી પોતે જમે જમતા જીવન રે, હરિજન ને મન ગમે ફેરવે જમતા રે, પેટ ઉપર હરિ હાથ ઓળખાર ખાય રે, પ્રેમાનંદ નો નાથ ચડુ કરે રે, મોહન તૃપ્ત થઈને દાંત ને ખુદરે રે, સળી રૂપાની લઈને મુખવાસ લઈને રે, ઢોલીએ બિરાજે પૂજા કરે રે, હરિજન હેતે જાજે પાપણ ઉપર રે, આટો લઈ અલબેલો ફેટો બાંધે રે, છોગુ મેલી છેલો વર્ષા ઋતુ રે, શરદ ઋતુ ને જાણી ગેલા નદી નારે, નિર્મળ નીર ખાણી સંત હરિજન ને રે, સાથે લઈને શ્યામ ના વધારે રે, જેલે પૂરણ કામ બહુ જળ ક્રીડા રે, કરતા જળ મા નાય જળ મા તાળી રે, દઈને કીર્તન ગાય નાઈને બારા રે, નિસરી વસ્ત્ર પહેરી ઘોડે દેસી રે, ઘેરાવે રંગ લેરી પાવન યશને રે, હરિજન ગાતા આવે જીવન જોઈને રે, આનંદ પૂર્ણ સમાવે ગઢપુર વાસી રે, જોઈને જગ આધાર સુફળ કરે છે રે, નેડા વારંવાર આવી બિરાજે રે, ઓસરીએ બહુ નામી ઢોલિયા ઉપર રે, પ્રેમાનંદ ના સ્વામી નિજ સેવક ને રે, સુખદેવા ને કાજ પોતે પ્રગટ્યા રે, પુરુષોત્તમ મહારાજ ફળિયા માહી રે, સભા કરી બિરાજે પૂરણ શશી રે, ઉડગણ માં જેમ છાજે બ્રહ્મરસ વરસી રે, તૃપ્ત કરે હરિજન ને બોડે રાત્રે રે, જમી શ્યામ શુદ્ધ અન્ન ને બે આંગળીઓ રે, તિલક કર્યા ની પેરે બાલ વચ્ચે રે, ઉભી રાખી ફેરે સુતા સુતા રે, માળા માગી લઈને જમણે હાથે રે, ચિત ફેરવે ચિત દઈને ભૂલ ન પડે
रे केदी एवो नियम धर्म कुवर नी रे सहज प्रकृति एम भरमी रामारे कोई ना होई मुनि राय कोई जाने रे लगार अड़ी जाए त्यारे फड़की रे जागे सुंदर श्याम कौन छे पूछे रे सेवक ने सुख धाम एवी लीला रे हरिनी अनंत अपार में तो गाय रे कायिक मति अनुसार जे कोई प्रीते रे शीखे सुने गाशे प्रेमानंद नो रे स्वामी राजी थाशे आवो श्याम सनेरी सुंदर वर जो वाल जतन करी ने जीवन मारा जीव माही प्रो वाल चिन्ह अनुपम अंगो अंगना सूरते संभारो वाल नभशिक निरखी नौतम मारा पूर माहु तारु वाल करुण कमल सम जुगल चरण नी शोभा अति सारी वाल चितवन करवा आतुर अति मान वृद्धि मारी वाल प्रथम ते चिंतवन करु सुंदर सोड़े चिन्ह वाल उर्वर रेखा ओपी रही अतिश नवीन वाल अंगूठा अंगड़ी बच्चे थी नीसरी ने आवे वाल पानी नी बेकोरे जोता भक्त ने मन भावी वाल जुगल चरण मा कहूं मनोहर तेना नाम वाल शुद्ध मने करी संभरता नाश पामे काम वाला कष्ट कोण ने ऊर्ध्व रेखा स्वस्तिक जांबू जव वाल वज्र अंकुश केतु ने पद्म जमणे पगे नाव वाल त्रिकोण कलश ने गोपद सुंदर धनुष ने मीन वाल अर्ध चंद्र ने व्योम सात छे डाबे पगे चिंह वाल जमणा पगना अंगूठा नाक माही चिंह वाल ते तो निरखे जे कोई भक्त प्रीतिये प्रवीण वाल तेज अंगूठा नी बारे तिल एक नौतम धारु वाल प्रेमानंद कह निरखो प्रीते मारा हृदय नी भीतर रे जोरे हवे हूँ तो पूरण पदवी ने पामी रे मया मने निष्कुळानंद ना स्वामी रे मंजू सहजानंद रस रूप अनुपम सार ने रे लोन जेने बजता छूटे बंद करे भो पार ने रे लोन समरू प्रगट रूप सुख धाम अनुपम नाम ने रे लोन जेने भव ब्रह्मादिक देव भजे तज काम ने रे लोल जे हरि अक्षर ब्रह्म आधार के पार कोई नव लहे रे लोल जेने शेष सहस्र मुख गाय निगम ने ती कहे रे लोल वर्ण सुंदर रूप अनूप जुगल चरणे नमी रे लोल नकशिक प्रेम सकीना नाथ रहो उर्मार मीरे लोल आओ मारा मोहन मिखड़ा लाल के जो तारी मूर्ति रे लोल रतन करी राखू रसिया राज बिसारू नहीं उलती रे लोल मन मारू मोयू मोहन लाल पगलड़ी नी भात मारे लोल आओ रा चुगला को सूचे कतिला जो खात मारे लोल वाला तारो चढ़ के सुंदर बाल तिलक रूड़ा करिया रे लोल वाला तारा वाम करण मा तिल टेणे मंडला हरिया रे लोल वाला तारी प्रकुटी ने बाणे श्याम काड़ज मारा को दिया रे लोल नेने तारे प्रेम सखी नाना के चित मारा चोरिया रे लोल वाला मने वश की दी व्रज राज वाला पतारा वाल मारे लोल मन मारू तल के जो आकाज की बकड़ी से गाल मारे लोल वाला तारी नासिका नमणी नाथ अदर बिमलाल छे रे लोल छेला मारा प्राण करू कुर्बान जोया जी विचाल छे रे लोल वाला तारा दंत दाड़म ना बीज चतुराई चावता रे लोल वाला मारा प्राण हरो छो नाथ मिठू मिठू गावता रे लोल वाला तारे हसवे हराणु जीत बिजू हवे नव गमे रे लोल मन मारू प्रेम सकीना नाथ के तम केड़े बमे रे लोल रसिया जोई रूपाड़ी कोट रुड़ी रेखा वड़ी रे लोल वाला मारू मनडू मणवा चाय के जाय चिटड़ू चढ़ी रे लोल वाला तारी जमणी भुजाने पास रुड़ा तिल चाल छे रे लोल वाला तारा कंठ वचे तिल एक अनुपम सार छे रे लोल
બલધરપુર માવિન ગુણહાર જોઈ નેણા ઠરે રે લોલ પલદ તો જાણે પ્રેમી જન જોઈ નિત ધરે રે લોલ રસિયા જોઈ તમારું રૂપ રસિક જન ઘે લડારે લોલ આવલ પ્રેમ સખી નાનાથ સુંદર વર છે લડારે લોલ બલધરી ભુજા જુગલ જગદીશ જોઈને જાઉવા રણે રે લોલ કરના લટકા કરતા લાલ અવને મારે બારણે રે લોલ બલ તારી આંગળીઓ ની રેખા નખમણી જોઈને રે લોલ બલ મારા ચિત્ત મારા ખોચોરી કહું નહીં તોઈને રે લોલ બલ તારા ઉર્મા અનુપમ છાપ જોવાને જીવ આકડો રે લોલ બલ મારે હૈડે હર ઘન માય જાણું જે હમણા મળો રે લોલ બલ તારો ઉદર અતિ રસ રૂપ શીતળ સદનાથ જી રે લોલ આવોરા પ્રેમ સખીના પ્રાણ મળું ભરી બાત જી રે લોલ વાલ તારી મૂર્તિ અતિ રસ રૂપ રસિક જોઈને જીવે રે લોલ વાલા એ રસ ના ચાકણ હાર કે છાંચતે નવ અનુપમ ગૌર મૂર્તિ મન માં ગમે રે લોલ વાલ તારું જોબન જોવા કાજ કે ચિત ચરણે નમે રે લોલ આવો મારા રસિયા રાજીવ નેણ મરમ કરી બોલતા રે લોલ આવો વાલા પ્રેમ સખી ના સેણ મંદિર મારે ડોલતા રે લોલ વાલ તારું રૂપ અનુપમ નાથ ઉદર શોભા ગણી રે લોલ ત્રિવળી જોવું સુંદર છેલ આવને ઓરા અમ બણી રે લોલ વાલ તારી ના ભી નવતમ રૂપ ઉડી અતિ ગોળ છે રે લોલ કટિલંક જોઈને જાદવ રાય કે મન રંગ ચોળ છે રે લોલ વાલ તારી જંગા જુગલ ની શોભા મન માં જોઈ રહું રે લોલ વાલ નિત્ય નિર્ગુણ પિંડી ને પાણી કોઈને નવ કહું રે લોલ વાલ તારા ચરણ કમળ નું ધ્યાન ધરુ અતિ હેત મારે લોલ આવો વાલ પ્રેમ સખી ના નાથ રાખું મારા ચિત્ત મારે લોલ વાલ તારા જુગલ ચરણ રસ રૂપ વખાણું વાલ મારે લોલ વાલ અતિ કોમળ અરુણ રસાળ ચોરે ચિત્ત ચાલ મારે લોલ વાલ તારે જમણે અંગૂઠે તિલ કે નખ માં ચિહ્ન છે રે લોલ વાલ છેલી આંગણીએ તિલ એક જોવાને મન દીન છે રે લોલ વાલ તારા નખ ની અરુણતા જોઈ શશિ કળા ક્ષીણ છે રે લોલ વાલ રસ ચોર ચકોર જે ભક્ત જોવાને પ્રવીણ છે રે લોલ વાલ તારી ઉર્ધ્વ રેખા માં જીત રહો કરી વાસ ને રે લોલ માગે પ્રેમ સખી કર જોડી દેજો ધન દાસ ને રે લોલ માગે પ્રેમ સખી કર જોડી દેજો ધન દાસ ને રે લોલ ઓઢે પ્રભુ સકલ મુનિ કેશા ઓઢે પ્રભુ સકલ મુનિ કેશા સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સંતન કે વિશ્રામ ઓઢે પ્રભુ સંતન કે વિશ્રામ ઓઢે પ્રભુ સકલ મુનિ કેશા અક્ષર પર આનંદ ઘન પ્રભુ કિયો હે ભૂપર ઠા જેહિ મિલત જન તરત માયા જેહિ મિલત જન તરત માયા લહત અક્ષર ધામ પોઢે પ્રભુ લહત અક્ષર ધામ પોઢે પ્રભુ સકલ મુનિ કેશા શારદ શેષ મહેશ મહામુનિ જપત જે ગુણગ્રા જાસ પદ રજ શીશ ધરી ધરી જાસ પદ રજ શીશ ધરી ધરી ભોવત જનની સ્કામ પોઢે પ્રભુ ભોવત જનની સ્કામ પોઢે પ્રભુ સકલ મુનિ કેશા પ્રેમ કે પર્યંક પર પ્રભુ કરત સુખ આરામ મુક્તાનંદ નિજ ચરણ ડિગ ગુણ મુક્તાનંદ નિજ ચરણ ડિગ ગુણ ગાવત આઠો જામ પોઢે પ્રભુ ગાવત આઠો જામ પોઢે પ્રભુ
કલમુની કેશા સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સંતન કે વિશામ પોડે પ્રભુ સંતન કે વિશામ પોડે પ્રભુ સકલ મુનિ કેશા પોડે પ્રભુ સકલ મુનિ કેશા સહજાનંદ સ્વામી મહારાજની જય સ્વામી નારાયણ ભગવાનની જય રે શ્યામ તમે સાચું નાણું બીજું સર્વે દુઃખદાયક જાણું રે શ્યામ તમે સાચું નાણું રે તમ વિના સુખ સંપત કાવે તે તો સર્વે મહાદુઃખ જાવે અંતે એમાં કામ કોઈ નાવે રે શ્યામ તમે સાચું નાણું રે મૂરક લોક મરે ભટકી જૂઠા સંગે હારે શિર પટકી તેથી મારી મન વૃત્તિ અટકી રે શ્યામ તમે સાચું નાણું છે અખંડ અલૌકિક સુખ સારું તે જોઈ જોઈ મન મોયું મારું ધરાધન તમ રે શ્યામ તમે સાચું નાણું રે બ્રહ્માથી કીટ લગી જોયું જૂઠું સુખ જાણીને વગોવ્યું મુક્તાનંદ મન તમ સંગ મોયું રે શ્યામ તમે સાચું નાણું બીજું સર્વે દુઃખદાયક જાણું રે શ્યામ તમે સાચું નાણું સબસ્ક્રાઇબ કીજે રાજકોટ ગુરુકુલ ચેનલ કો ઓર બેલ આઇકન કો દબાએ લેટેસ્ટ વિડિયો સબસે પહેલે દેખને કે લિયે